અમરેલીમાં તાઉતે વાવાઝોડાને પગલે પવનની તીવ્રતામાં વધારો થયો છે। કુકાવાવ ગામે પવનના જોરદાર સુસવાટા સાથે ભારે વરસાદ વરસ્યો છે। વીજ પુરવઠો પણ અહીં ખોરવાયો છે। આપણે જણાવી દઈએ કે કુકાવાવ ગામે અત્યારે પવનના જોરદાર સુસવાટાની સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે। આ જ પ્રકારની સ્થિતિ આગામી કલાકો દરમિયાન રહે તેવી શક્યતા છે, કારણ કે રાત્રે 8:30 થી 9ની વચ્ચે જે લેન્ડફોલની પ્રક્રિયા હતી તે શરૂ થઈ હતી અને લેન્ડફોલની પ્રક્રિયા 2 કલાક ચાલી, એટલે કે લગભગ 10:30 11 વાગ્યા સુધી લેન્ડફોલની પ્રક્રિયા ચાલી હતી અને ખાસ આપણે જણાવી દઈએ કે તેની અસર જે છે એ આગામી કલાકો દરમિયાન પણ વર્તાતી હોય છે। તે જ સ્વરૂપે અત્યારે કુકાવાવ ગામે પવનના જોરદાર સુસવાટા સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે।